ઓકે, તો જુઓ આપણે ફ્લાવર્સ છે ને 3 ટાઈપ્સના હોય, સેતોસા, વર્સિકલર અને વર્જિનિકા. ઓકે, આ કેટેગરીઝ કોના બેઝ પર પડી છે? આના બેઝ પર સેપલ લેન્થ, સેપલ વિથ, પેટલ લેન્થ અને પેટલ વિથ. ઓકે, તો આ જો આ ડેટા છે, આ ડેટા હોય ને કયો ફ્લાવર હશે? સેતોસા. ઓકે, પછી જુઓ વર્સી કલરમાં શું છે? આ ડેટા હોય તો કયો ફ્લાવર હશે? વર્સી કલર. હવે તમે પ્રોગ્રામમાં ડેટા ફીડ કરો, તમને પ્રોગ્રામ શું આપશે કે આ કયો ફ્લાવર છે? ઓકે, એના માટે આપણે લાઇબ્રેરી યુઝ કરવી પડે, કઈ? સાયકિટલન. ઓકે, સાયકિટલન સૌથી પહેલા તમારે શું કરવાની? સાયકિટલન મારવાની ઇન્સ્ટોલ. ઓકે, સાયકિટલન, પછી એને મારો ઇન્સ્ટોલ. ઓકે, જો ઇન્સ્ટોલિંગ સાયકિટલન આવી ગયું. તમે પીપથી બી ઇન્સ્ટોલ મારી શકો અને એનાકોન્ડા હોય તો એનાકોન્ડાથી બી ઇન્સ્ટોલ મારી શકો. ઓકે, તો ઓલરેડી મેં છે ને આ લાઇબ્રેરી ઇન્સ્ટોલ મારેલી છે. ઓકે, પછી ઓપન કરીશ જુપિટર નોટબુક. ઓકે, પછી હું ક્રિએટ કરું છું ન્યૂ નોટબુક. ઓકે, ન્યૂ પાયથન 3. સૌથી પહેલા તમારે શું કરવાનું? તમારે આઈરિસ જે છે ડેટા સેટ તમારે એ કરાવવાનો લોડ. બરાબર, ડેટા સેટ તમારે સૌથી પહેલા શું કરાવવાનો? લોડ કરાવી લેવાનો. કયો? આ જે છે ને ડેટા સેટ એના. બરાબર, આ તમારે છે ને આ તમારે લોડ કરાવી દેવાનો. તો આ છે ને ઇનબિલ્ટ આવે છે સાયકિટમાં. ઓકે, આ છે ને ઇનબિલ્ટ આવે છે. સૌથી પહેલા શું કરીએ? આપણે લોડ કરાવી દઈએ ફ્રોમ. ઓકે, sklearn. ઓકે, sklearn ડોટ ડેટા સેટ્સ. ડેટા સેટ્સ. ઓકે, તો આ જે છે ને મોડ્યુલ. ઓકે, એમાં એક ફંક્શન છે, કયું? લોડ આઈરિસ. ઓકે, લોડ અંડરસ્કોર આઈરિસ ઇમ્પોર્ટ કરાવી દઉં. લોડ અંડરસ્કોર આઈરિસ. તો આ ફંક્શન તમે કોલ કરો ને એટલે આ જે છે ને ડેટા સેટ કયો? આઈરિસ, એટલે આ લોડ થઈ જાય કોઈ વેરિયેબલમાં. ઓકે, તો જો હું કોલ કરું આ ફંક્શન, હવે આ ફંક્શન ઇમ્પોર્ટ થઈ ગયું લોડ આઈરિસ. ઓકે, આ ફંક્શન હું કોલ કરીશ. ઓકે, એટલે આ જે વેરિયેબલ છે આઈરિસ, આમાં શું આવી જશે? આખું ડેટા સેટ. ચલો હું પ્રિન્ટ કરાવીને જોઈ લઉં આઈરિસ વેરિયેબલને. ઓકે, હવે રન કરું. જો આવી ગયું 5.1, 3.5, 1.4, 0.2. આ શું છે? વેલ્યુઝ છે કોલમ વાઇઝ. ઓકે, તો જો આ છે. તો આખો આપણે આ લોડ થઈ ગયો ડેટા સેટ કે 5.1, 3.5, 1.4, 0.2. તો આ કયો ફ્લાવર છે? સેતોસા. ઓકે, તો આપણે શું કરવું પડે? એક્યુરેટ ડેટા આપવો પડે. એ ડેટાના બેઝ પર પ્રિડિક્શન કરશે કે આ કયો ફ્લાવર છે એવું. તો પહેલા આપણે શું કરવું પડે? ડેટા ફીડ કરવો પડે આપણી એલ્ગોરિધમમાં. ઓલરાઈટ, તો જો આ જે વેરિયેબલ છે એમાં શું છે? આ સ્ટોર છે ડેટા. ઓકે, ઓલરાઈટ. હવે કયા કયા કોલમ્સ છે મારે એ જોવા હોય તો? બરાબર, આ જે છે ડેટા સેટ એમાં. ઓકે, તો પછી આપણે શું કરીએ? આઈરિસ ડોટ લખું છું શું? ટાર્ગેટ નેમ્સ. ઓકે, આઈરિસ ડોટ ટાર્ગેટ અંડરસ્કોર નેમ્સ. હવે જો મળી ગયું. આ આ 3 ટાઈપના ફ્લાવર છે, સેતોસા, વર્સી કલર અને વર્જિનિકા. ઓકે, આની કઈ પોઝિશન છે? 0, આની 1 અને આની 2. ઓકે, તો આ 3 પોઝિશન છે. ઓકે, ઓલરાઈટ. તો મેં શું કર્યું? અત્યારે આઈરિસ ડેટા સેટ લોડ કરાવી દીધો. એ છે ને ડેટા સેટ હું ફીડ કરીશ. ઓકે, કોને? મોડલને. એ મોડલ કરશે ડિસાઈડ. અત્યારે કયું મોડલ હું યુઝ કરીશ? ટ્રી મોડલ યુઝ કરીશ. ઓકે, તો જો સૌથી પછી હું શું કરીશ? ફ્રોમ sklearn હું ઇમ્પોર્ટ કરાવું છું ટ્રી. ઓકે, પછી ટ્રી ડોટ કયું ફંક્શન છે? ડિસિઝન ટ્રી ક્લાસિફાયર. હું આ મોડલ શું કરીશ? સિલેક્ટ કરીશ. ઓકે, આ મોડલ હું સિલેક્ટ કરીશ, પછી આને સ્ટોર કરી દઈશ વેરિયેબલમાં. આપું છું નામ શું? ક્લાસિફાયર. ઓકે, મેં કયું મોડલ સિલેક્ટ કર્યું? ડિસિઝન ટ્રી ક્લાસિફાયર. તો આ જે મોડલ છે ને એ હવે ડિસિઝન લેશે. કોના બેઝ પર? હજુ એ મેં ડિફાઇન નહીં કર્યું કોના બેઝ પર. હજુ મેં મોડલ બિલ્ડ નહીં કર્યું. હજુ મેં ખાલી શું કર્યું? મોડલ સિલેક્ટ કર્યું. કયું મોડલ? ઓકે, ડિસિઝન ટ્રી ક્લાસિફાયર મોડલ. આવા ઘણા બધા મોડલ છે, આમાંથી મેં કયું સિલેક્ટ કર્યું? ડિસિઝન ટ્રી ક્લાસિફાયર. આપણે આમાં શું ફીડ? આપણે આમાં ફીડ કરવું પડે કયું? ડેટા સેટ આપણો. ઓકે, આખો. ઓલરાઈટ, તો જો પછી
શું છે? ક્લાસિફાયર ડોટ કયું ફંક્શન છે? ફિટ ફંક્શન. આમાં હું શું પાસ કરીશ? ડેટા. ઓકે, તો પછી જો આ જે આઈરિસ વેરિયેબલ છે આમાં શું સ્ટોર છે? બધો ડેટા. ઓકે, તો હું આઈરિસ ડોટ ડેટા લખું એટલે બધો ડેટા છે ને આમાં ફિટ થઈ જાય. શેમાં? ક્લાસિફાયરમાં. અને આ મોડેલ બિલ્ડ થઈ જાય. ઓકે, આ બધો ડેટા મેં પાસ કર્યો શેમાં? ક્લાસિફાયરમાં. ઓકે, ડેટા બધો પાસ કર્યો, પણ આ ડેટા પણ હજુ મેં કોલમ્સ પાસ નથી કરી. મારે કોલમ બી પાસ કરવી પડે. ઓકે, કે મારે આ જે છે કેટેગરીઝ આમાંથી ડિસાઈડ કરો. ઓકે, આ શું છે? આના બેઝ પર ડિસાઈડ કરો. ઓકે, આના બેઝ પર ડિસાઈડ કરો, પણ શું ડિસાઈડ કરો? આમાંથી ડિસાઈડ કરો. મારે આ બી પાસ કરવું પડે. ઓકે, કેટેગરીઝ. તો લેટ્સ સે આઈરિસ. ઓકે, આઈરિસ પછી ડોટ ટાર્ગેટ. આઈરિસ ડોટ ટાર્ગેટ. ઓકે, આઈરિસ ડોટ ટાર્ગેટ. પછી આપણે સ્ટોર કરાવી દઈએ વેરિયેબલમાં. ઓકે, લેટ્સ સે ક્લાસિફાયર. આ શું થઈ ગયું? ક્લાસિફાયર મોડેલ બિલ્ડ થઈ ગયું વિથ ડેટા સેટ. ઓકે, અને આ ટાર્ગેટ કોલમના નામ. ઓકે, રન કરાવીએ. ઓકે, એરર નથી એટલે કમ્પ્લીટ થઈ ગયું. બરાબર. ઓકે, તો આજે છે ને ક્લાસિફાયર મોડેલ હવે પ્રિડિક્ટ કરશે. તમે ડેટા આપશો ને એના બેઝ પર ક્યાં ફ્લાવર મારે, ક્યાં ફ્લાવર કઈ કેટેગરીનું છે, અને એનું જે હશે ને પ્રિડિક્શન, એ જરૂર નથી કે રાઈટ જ હોય એવું. ઓકે, આજે છે ને ડેટા, આજે પાસ્ટ ડેટા એના પર એ પ્રિડિક્ટ કરશે. તો એ પ્રિડિક્શન રાઈટ છે કે રોંગ છે? ઓકે, એ ડિપેન્ડ કરે છે. ઓકે, ઓલરાઈટ. તો જો આ પ્રિડિક્ટ કરવા માટે કયું ફંક્શન છે? ડોટ પ્રિડિક્ટ. ઓકે, તો જો ક્લાસિફાયર કયું ફંક્શન છે? આ પ્રિડિક્ટ ફંક્શન. ઓકે, પછી આ શું લે છે? એક્ઝામ્પલ્સ. ઓકે, તો આમાંથી ખાલી અત્યારે એક જ એક્ઝામ્પલ પાસ કરીશ. આ જો આ જે સ્ક્વેર બ્રેકેટ છે એનો મતલબ શું? કે આ મલ્ટિપલ એક્ઝામ્પલ્સ લઈ શકે. એમાંથી હું શું કરું છું? એક જ એક્ઝામ્પલ પાસ કરું છું, એટલે એક સ્ક્વેર બ્રેકેટ. કે આમાં ડેટા પાસ કરું 5.1, પછી 3.5, પછી 4.1, પછી 1.5. ઓકે, તો આમાં ડેટા પાસ કરાયો. કે હવે હું ચેક કરું. ઓકે, તો જો 5.1 પછી શું છે? 3.5, 4.1. ઓકે, તો જો આ ડેટા આમાં છે ના, પણ આમાં શું કરશે? કમ્પેરિઝન પરફોર્મ કરશે. ઓકે, અને પ્રિડિક્ટ કરશે કે આ જે ફ્લાવર છે કઈ કેટેગરીમાં આવે છે. ઓકે, પહેલું શું છે? સેપલ લેન્થ. પછી શું છે? સેપલ વિથ, પેટલ લેન્થ અને પેટલ વિથ. તો આમે પાસ કરાઈ. ઓકે, તો આ મને ઇન્ડેક્સ કરશે રિટર્ન. જો રન કરું હવે, શું આવ્યું? 1. 1 પર શું છે? વર્સી કલર. તો આ જે ફ્લાવર હશે આ કઈ કેટેગરીમાં આવે છે? વર્સી કલર. તો આજે આપણું પ્રોગ્રામ છે ને એ પ્રિડિક્ટ કરે છે. ઓકે, કે આ કયો ફ્લાવર છે, કઈ કેટેગરીનો ફ્લાવર છે. ઓકે, તો આ રીતે આપણે આ સાયકિટલાન લાઇબ્રેરી છે, ઓકે, એની હેલ્પથી આપણે આ પ્રોગ્રામ બનાવ્યો જે પ્રિડિક્શન કરે છે. ઓકે, જો ફરીથી રન કરું. ઓકે, શું આવે છે? એરે ઓફ 1. તો અત્યારે આ વર્સી કલર કેટેગરીમાં આવે છે. ઓકે, ચલો હું ચેન્જ કરું હવે ડેટા. ઓકે, હું પાસ કરાવું છું શું હવે? 0.5. હવે રન કરીએ. અત્યારે બી શેમાં આવે છે? વર્સી કલરમાં. પરથી આપણે આને રન કરીએ, ચેન્જ કરી નાખું. ઓકે, લેટ્સ સે 1.1, 0.5, 0, પછી 0.7 અને રન કરીએ. હવે આ શેમાં આવે છે? સેતોસા. ઓકે, આ શેમાં આવે છે? સેતોસા. એટલે તમે કોઈ બી ડેટા પાસ કરો. ઓકે, પણ આપણું જે આજે છે ને પ્રોગ્રામ એ પ્રિડિક્ટ કરી લેશે. ઓકે, કે આ કયો ફ્લાવર છે. અને જરૂરી નથી હા કે આ જે પ્રિડિક્શન છે કે આ શું છે? સતોષા એક રાઈટ જ હોય એવું, રોંગ બી હોઈ શકે. ઓકે, તો સૌથી પહેલા આપણે શું કરવું પડે? આ જે છે ડેટા સેટ આપણે લોડ કરવો પડે. તો સાયકિટલનમાં ઓલરેડી આવે છે કયો? આઈરિસ ડેટા સેટ. બરાબર. પછી આ જે છે ડેટા સેટ આપણે ફીડ કરવો પડે. પછી આપણે શું કરવાનું? મોડલ સિલેક્ટ કરવાનું. મેં કયું મોડલ સિલેક્ટ કર્યું? ડિસિઝન ટ્રી ક્લાસિફાયર. મોડલ સિલેક્ટ કર્યું. પછી મોડલને આપણે ડેટા આપવો પડે કે કયા ડેટા પર મારે પ્રિડિક્શન કરવા છે અને શેમાંથી કરવા છે. તો આપણે ટાર્ગેટ બી આપવું પડે. ઓકે, શેમાંથી પ્રિડિક્શન કરવા છે. ઓકે, પછી આપણે આપણો આ ડેટા આપ્યો, આમાં પછી આ ડેટા પડ્યો છે, તો તમે મને કહો
કે આ ફ્લાવર કઈ કેટેગરીમાં આવે છે. ઓકે, તો આના બેઝ પર એ આપણને કેટેગરી આપશે રિટર્ન કરીને. ખ્યાલ આવ્યો? તો આપણે સિમ્પલ આપણે બિલ્ડ કર્યું મશીન લર્નિંગનું મોડલ વિથ ધ હેલ્પ ઓફ scikit-learn લાઇબ્રેરી. કશું નથી કરવાનું, આપણે આને ઇન્સ્ટોલ મારવાનું છે બસ પોન્ડાથી. ઓકે, આ જે ફિટ ફંક્શન છે એ બહુ મેઇન છે. બરાબર, આ શું કરે છે? મોડલ બિલ્ડ કરે છે. આપણે અહીંયા આગળ શું કર્યું? મોડલ સિલેક્ટ કર્યું અને પ્રિડિક્શન કરવા માટે શું છે? પ્રિડિક્ટ ફંક્શન. અહીંયા આપણે મલ્ટિપલ એક્ઝામ્પલ બી પાસ કરાવી શકીએ. બરાબર, કોમા કરીને. ઓકે, અહીંયા આપણે બીજો ડેટા બી પાસ કરાવી શકીએ. લેટ્સ સે 3.1, પછી 1.2, પછી 1.3, 0.5. ઓકે, તો આ જે ફ્લાવર છે કઈ કેટેગરીમાં છે, પછી આ જે ફ્લાવર છે કઈ કેટેગરીમાં છે. ઓકે, હવે રન કરું. જો છે પહેલો શેમાં છે? વર્સી કલર. બીજો શેમાં છે? સેતોસા. તો આ રીતે આપણે મલ્ટિપલ એક્ઝામ્પલ્સ બી પાસ કરાવી શકીએ. આ પહેલો એક્ઝામ્પલ, આ બીજો એક્ઝામ્પલ ફ્લાવરનું. ઓકે, ખ્યાલ આવે ને? બરાબર, હજુ કોમા કરીને તમે ત્રીજો બી પાસ કરી શકો. અને જરૂર નથી કે આ પ્રિડિક્શન રાઈટ જ હોય, રોંગ બી હોઈ શકે. આ ડિપેન્ડ કરે છે શેના પર? કે આ ડેટા પર. આપણો ડેટા જો ખોટો હશે ને તો ઓબ્વિયસલી બધા પ્રિડિક્શન ખોટા જ પડશે. એટલે ડેટા આપણે સરખો આપવાનો. તો આ ડેટા આપણે તો બનાવ્યો નથી. ઓકે, તો આ ડેટા અને આ જે ડેટા છે એમાં આમાં કેટલી રોઝ છે? અરાઉન્ડ, જો આમાં કેટલી રોઝ છે એ જુઓ. પહેલા તો રોઝ કઈ ગઈ? 50 સેમ્પલ છે ખાલી. તો ઓબ્વિયસલી આ એટલું એક્યુરેટ પ્રિડિક્શન્સ નહીં કરી શકે. વધારે રોઝ હોત તો, વધારે ડેટા હોત તો પ્રિડિક્શન્સની એક્યુરેસી વધત. એટલે આપણે જે છે ને ડેટા સેટ એ લાર્જ લેવાનો, જેમાં લાર્જ નંબર ઓફ રોઝ હોય, તો એટલી એક્યુરેસી આપણી વધતી જાય. ખ્યાલ આવ્યો ને? તો આમાં જસ્ટ ખાલી 50 રોઝ છે. ઓકે, તો આનું એટલું બધું એક્યુરેટ નહીં હોય પ્રિડિક્શન્સ, તો આપણે એ જોવાનું. બરાબર, તો અત્યારે આ શું ઇનબિલ્ટ હતો એટલા માટે યુઝ કરી લીધો મેં, ઇઝી પડે. તો બરાબર, આમાં શું છે? પછી પાંચ એટ્રીબ્યુટ્સ છે. ઓકે, 5 કોલમ છે. પહેલી પેટલ, જો પેટલ લેન્થ, પેટલ વિડ્થ, સેપલ વિડ્થ અને પછી કઈ સ્પીસીસ છે. ઓકે, ખ્યાલ આવ્યો ને? નંબર ઓફ રોઝ વધારે હોય આપણે એવું લેવાનું. ઓકે, ડેટા સેટ. ઓલરાઈટ, આ તો ઇનબિલ્ટ આવે છે scikit-learn માં. ઓકે, કશું નથી કરવાનું, પોન્ડાથી ઇન્સ્ટોલ મારી દો, નહીં તો પીપથી ઇન્સ્ટોલ મારી દો. ઓકે, આ ઓફિશિયલ ડોક છે એનું. ઓકે, ક્લિયર? ઓકે.